પંચમહાલના શહેરા તાલુકામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો માહોલ પૂરજોશમાં જામ્યો છે ત્યારે વાડી જિલ્લા પંચાયત અને તરસંગ તાલુકા પંચાયતની બેઠકમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો। પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે કાકી સાસુ ભાજપમાંથી ચૂંટણી લડી રહ્યા છે, જ્યારે ભત્રીજાઓ કોંગ્રેસમાંથી ચૂંટણી લડી રહ્યા છે। વાત કરીએ તો વાડી જિલ્લા પંચાયતમાંથી ભાજપની મહિલા ઉમેદવાર લીલાબેન દિલીપસિંહ સોલંકી આમ રહે તરસંગ ખાતે, જ્યારે તરસંગ તાલુકા પંચાયત બેઠકની કોંગ્રેસની મહિલા ઉમેદવાર જલ્પાબેન અરવિંદ સોલંકી છે। ભાજપની જિલ્લા પંચાયતની મહિલા ઉમેદવાર લીલાબેન કાકી સાસુ થાય છે, જ્યારે તાલુકા પંચાયત કોંગ્રેસના ઉમેદવાર જલ્પાબેન તેમના ભત્રીજા વહુ થાય છે। આ બે મહિલા ઉમેદવાર પ્રથમ વખત રસોઈ ઘર છોડીને રાજકારણમાં આવી ચૂંટણી લડી રહ્યા છે। આ બે મહિલા ઉમેદવાર ઘરનું કામકાજ પૂરું કરીને પ્રચાર માટે નીકળતા હોય છે, જોકે ભાજપના જિલ્લા પંચાયત ઉમેદવાર પોતે જીતવા સાથે પોતાના તરસંગ તાલુકા પંચાયતના ઉમેદવારને જીતાડવા માટે એડી ચેટીનું જોર લગાવી રહ્યા છે, જ્યારે કોંગ્રેસ મહિલા ઉમેદવાર પણ પોતે જીતવા સાથે પોતાના જિલ્લા પંચાયતના કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા માટે જોરશોરથી પ્રચાર શરૂ કરી દીધો છે। કાકી સાસુ અને ભત્રીજા વહુ એકબીજાને આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં હરાવવા માટે, મતદારોને રીઝવવા માટે ઘરે ઘરે જઈને પ્રચાર પણ કરી રહ્યા છે। ચૂંટણી લડી રહેલા ભાજપમાંથી કાકી સાસુ લીલાબેન અને કોંગ્રેસમાંથી ભત્રીજા વહુ બંનેની એક દિવાલ હોવા છતાં, અત્યારે આ બે એક કુટુંબના હોવા છતાં એકબીજાને બોલવાનો સંબંધ પણ રહ્યો નથી। આ વાડી જિલ્લા પંચાયત અને તરસંગ બેઠક પર બે રાજકીય પક્ષ દ્વારા સોલંકી સમાજના ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે। જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ તખતસિંહ સોલંકી, કોંગ્રેસ વાડી જિલ્લા પંચાયત મહિલા ઉમેદવાર કિરણબા જસવંત સોલંકી અને તરસંગ તાલુકા પંચાયતના ઉમેદવારને જીતાડવા માટે પ્રચાર કરતા જોવા મળ્યા હતા, પણ સામે જે જિલ્લા પંચાયતના ભાજપ મહિલા ઉમેદવાર લીલાબેન દિલીપસિંહ સોલંકી તેમના નાના ભાઈ દિલીપસિંહની વહુ થાય છે, ત્યારે હવે જોવું રહ્યું કે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોણ કોને હરાવે છે, મતદારો કયા પક્ષના ઉમેદવાર પર પસંદગીનો કરસ ઢોળશે, તે તો જોવું જ બની રહ્યું છે। પ્રીતેશ દરજી, ZS TV, પંચમહાલ। બધાને મારા જય માતાજી। હું તરસંગ તાલુકા પંચાયતમાંથી ઉમેદવારી કરી રહી છું, હું કોંગ્રેસ પક્ષમાંથી ઉમેદવારી કરી રહી છું, હું ગૃહિણી છું, મારી ઉંમર 25 વર્ષ છે, મારું નામ જલ્પાબેન અરવિંદસિંહ છે અને મારી સામે તાલુકા જિલ્લા પંચાયતના લીલાબેન કરીને અમારી બાજુમાં મારા કાકી સાસુ ઊભા છે, એ ભાજપ પક્ષના છે અને એમને લાગે છે કે અમારા કોંગ્રેસ પક્ષને એ હરાવશે, પણ અમે આવું નહીં થવા દઈએ। મારા જે મારા મતદારો છે એમના પર મને વિશ્વાસ છે કે જે રીતે એમણે મને વિશ્વાસ રાખીને ઊભી રાખી છે, તો મને આગળ એ જીત અપાવશે અને આ વખત અમે ભાજપને અહીંયાથી ભગાડીને રહીશું અને અમારો કોંગ્રેસ પક્ષને જીત અપાવીશું। અને ભારતીય જનતા પાર્ટી શહેરા તાલુકા દ્વારા અને માન્ય શ્રી જીરાભાઈ ભરવાડ સાહેબ શ્રી ધારાસભ્ય શ્રી શહેરાઓના માર્ગદર્શન હેઠળ અને આ જે શહેરા તાલુકો વિકાસ કરી રહ્યો છે તેના અનુસંધાને અમે ભારતીય જનતા પાર્ટીમાંથી આપણા જિલ્લા પંચાયતના વાડી જિલ્લા પંચાયતના ઉમેદવાર છે 34 સીટના આપણે શ્રીમતી લીલાબેન દિલીપસિંહ સોલંકી તથા નીચે 4 તાલુકા પંચાયત ભૂરખલ, સાદરા, વાડી અને તરસંગ પર અમે ઉમેદવારો ઉતારેલ છે અને અમે વિકાસના માર્ગે આગળ રહી અને ઘર ઘર સંપર્ક કરી અને ભારતીય જનતા પાર્ટીની 4 તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત પણ અમે બહુ જંગી બહુમતીથી જીતવાના છીએ।